નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ચણાના પાકમાં દાણા ન બેસવાનું કારણ. તો આપણે આ ચણાનો પાક તમે જોઈ શકો છો, ઘણા વીઘામાં વાવેતર કરેલું છે. આ તમે જોઈ શકો છો. તો હું આ એક ફિલ્ડ ઉપર આવેલું છું. તો ચણામાં દાણા ન બેસવાના કારણની વાત કરી તે પહેલાં મારી ચેનલમાં જે ખેડૂત મિત્રો નવા છે તે સબસ્ક્રાઈબ કરો અને જે જૂના છે તે લાઈક કરો અને શેર કરો. હવે આપણે વાત કરી તે પહેલાં આ કૃષિ કે જે એગ્રીકલ્ચર આપણે કહીએ તે જેટલું આપણે જાણવીએ તેટલું ઓછું છે. આમાં નવું નવું ઘણું આવે છે અને નવું ઘણું જાણવા પણ મળે છે. તો વિડીયો આપણે હવે ચાલુ કરશું કે એક તો આ વર્ષે થોડોક પ્રોબ્લેમ એવો આવ્યો છે કે ઝાકર બહુ પીડા છે. પહેલાં તો માવઠું આવ્યું હતું, તો માવઠાના કારણે ઝાકર ઘણો બધો ધોવાઈ ગયો હતો. તો ઝાકર આવવાથી જે ઉપર જે છાર હતો એ ઘણો ધોવાઈ ગયો હતો. તો તેના કારણે આ જે આપણે જોઈ શકીએ છીએ કે આ છોડ તમે જુઓ તો દાણા ઘણા બેઠા છે. આ તમે જોઈ શકો છો. આ જોયો. હવે આગળ વાત લઈ જતાં વાત કરશું કે આપણે જે ઝાકર પડ્યો હતો તેના કારણે સાર ધોવાઈ ગયો હતો. તો તેના માટે કે પહેલાં પ્રથમ તો ફાલ ફૂલ ખરવાનો પ્રોબ્લેમ આવ્યો હતો કે જે ફાલ ફૂલ ખરી જતો હતો અને અમુકમાં ફાલ ફૂલ નહોતો ખર્યો. તો ફાલ ફૂલ નહોતો ખર્યો તેમાં પોપટા બેઠા છે. આ તમે જોઈ શકો છો. પણ અંદર તમે જુઓ તો દાણા ઓછા છે. દાણો એક દાણો છે, કોકમાં નથી ખાલી. તો એનું કારણ છે કે ખેડૂત મિત્રો, તમે ચણામાં લીલી ઈયળ વધારે આવે છે. તો લીલી ઈયળ માટે તો તમે દવા છાંટો જ છો અને સાથે તમે ફાલ ફૂલની પણ દવા છાંટો છો કે જે એમિનો વિટામિન વાળી આવે. અને ઈયળ માટે તમે એમાં મેક્ટિન છે કે તમે ગમે તમે વાપરો જ છો. તો તેમાં તમારે એક વધારાનું એક ફૂગનાશક લેવાનું છે. ફૂગનાશક એટલે કાર્બોડિઝમ મેન્કોઝેબ યુપીએલનું સાપ આવે છે અથવા ટાટાનું તાકાત આવે છે, જેમાં કેપ્ટન એક્ઝા આવે છે. તે પણ તમે વાપરી શકો. અથવા ન વાપરવું હોય તો તમે 22 છે, મેન્કોઝેબ છે, આ પણ તમે વાપરી શકો છો. તો આ તમે વાપરો તો વાપરવાનું કારણ કે તે WP ફોર્મ્યુલેશન આવે એટલે આ પાંદડા જે રહ્યા એના ઉપર પાવડર થોડો ચોંટ્યો રહે છે. એટલે જે અંદર જે ચણાનો જે છાર છે એ સાર નહીં ધોવાય. એટલે સાર ઓછો ધોવાય છે કદાચ. એટલે ઓછો ધોવાય છે એટલે તમારે આ પ્રોબ્લેમ દાણાનો જે આવે છે કે જે નહીં આવે, કે જે ધોવાઈ ગયો હોય ને એના હિસાબે દાણા નથી બહુ બંધાણા અથવા ફાલ ફૂલ ખરી ગયો છે. તો આ તમે જોઈ શકો છો. તો હવે મારે ખેડૂતને કહેવાનું એટલું કે તમે જે આ ચણાનો પાક વાવો છો તો તમે ઈયળ અને ફાલ ફૂલની દવા લો છો તો સાથે તમે ફૂગનાશક દવા તમે ફરજિયાત લો, WP ફોર્મ્યુલેશનવાળી. અને ઉપર તમારા ચણાના પાક ઉપર જે પાંદ ઉપર તે પાવડર એમનામ થોડોક ચોંટ્યો રહે. એટલે તમે આ પ્રોબ્લેમ ઓછો હશે અને ઉત્પાદન તમારું વધશે. હવે આગળ નહીં લઈ જતા વિડીયો આપણે અહીંયા પૂરો કરશું.